جناب زینب سلام اللہ علیہا پر صلوا اللهم نبر الفاتحة أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين ثم الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين الذي سمي في السماء بأحمد وفي الأرض بأبي القاسم محمد الطيبين الطاهرين المعصومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا اللهم صل على محمد وعلى آله وعلى أعدائهم أجمعين من الآن إلى قيام يوم الدين أما بعد فقد قال الله العظيم في كتابه الكريم وهو أصدق القائلين وقوله الحق بسم الله الرحمن الرحيم يوفون بالنذر ويخافون يوما كان شره مستطيرا ويدعمون الطعام على حبه مسكينا ويتيما وأسيرا إنما نطعمكم لوجه الله لا نريد منكم جزاء ولا شكورا إنا نخاف من ربنا يوما عبوسا قمطريرا فوقاهم الله شر ذلك اليوم ولقاهم نضرة وسرورا جزاؤهم بما صبروا جنة وحريرا آمنا بالله صدق الله العلي العظيم وصدق رسوله الكريم ونحن على ذلك من الشاهدين رب اشرح لي صدري ويسر لي امري واحلل عقدة من لساني يفقه قولي صلوا على محمد وعلى محمد اللهم صل على محمد وعلى محمد صلوات وسلام آپ يا فاطمہ زهرا उर्से के लिए आए हैं या फातिमा जहरा सलवात व सलाम आप पे या फातिमा जहरा उर्से के लिए आए हैं या फातिमा जहरा वो लाख दुरूद आप मुझे शहजादी ये कौन है गम इतने सहे आपने ऐ मादर हसनैन मरकद में भी आदान नहीं लेने दिया चैन अजबाद मोहम्मद रहे लब पर जो तेरे बैन अफलाक भी थर्राए है या फातिमा जहरा पुरसे के लिए आए है या फातिमा जहरा जब चांद मुहर्रम का नजर आता है बीबी शब्बीर का तब याद सफर आता है बीबी आशूर का मंजर हमें रुलवाता है बीबी उजड़ा जो नजर आपका घर आता है बीबी हम नौहा गुना आए हैं या फातिमा जहरा पुरसे के लिए आए हैं या फातिमा जहरा आशूर की वो सुबह अजान अली अकबर चलते हुए वो तीर इबादत का वो मंजर
खैमे में परेशान थी ज़ैनब तेरी दुख्तर, और प्यास से गहवारे में रोता रहा असगर। हम भूले नहीं आए हैं या फातिमा जहरा, पुरसे के लिए आए हैं या फातिमा जहरा। ज़ैनब के पिसरों मोहम्मद की शहादत, खामोशी से ज़ैनब ने सही थी वो कयामत। न अश्क बहाए न किया बाद में रिक्कात, दरिया पे जो जाने की न थी माँ की इजाजत। प्यासे ही पलट आए हैं या फातिमा ज़हरा, पुरसे के लिए आई है या फातिमा ज़हरा। एक गठड़ी में एक कांधे पे कासिम का जनाजा, मैदान से जब खैमा फरवा में था आया, सब बहने बुका करती थी मादर का था नौहा। कब खून की मेहंदी से सजा है कोई बेटा, शह दर्द से थर्राए हैं या फातिमा ज़हरा, पुरसे के लिए आए हैं या फातिमा ज़हरा। अरे किस तरह लिखी जाए अलमदार की रुखसत, या फातिमा ज़हरा नहीं अल्फाज में ताकत। प्यासों के कलेजों पे गिरा कोहे मुसीबत, जाती रही तब बाजुए शब्बीर की कुव्वत। जब मश्को अलम लाए हैं या फातिमा ज़हरा, पुरसे के लिए आए हैं या फातिमा ज़हरा। लैला ने सवारा अली अकबर को ये कहकर, बिन ब्याह के है फिर भी सितारों मेरे दिल पर। शर्मिंदा मोहम्मद से न हो जाए ये मादर, दम ना दे अली कर दूं तेरे सीने के ऊपर। गुल चेहर के मुर जाए है या फातिमा ज़हरा, पुरसे के लिए आए है या फातिमा ज़हरा। जब तीरों की बरसात में घर से गए शब्बीर, माँ कहती थी पानी उसे दे देंगे सितमगर। मालूम न था तीर है असगर का मुकद्दर, तड़पेगा भी बाप के हाथों पे ये दिलबर। शैलाशा उठा लाए हैं या फातिमा ज़हरा, पुरसे के लिए आए हैं या फातिमा ज़हरा। अरे जब गर्दन शब्बीर पे चलने लगा खंजर, खुद आप तो मौजूद थी वहां बिनते पयंबर। माँ कह के सदा देता था जब आपको दिलबर, जन्नत से चले आए थे जब दश्त में हैदर। हम रोने को यहाँ आए हैं या फातिमा ज़हरा, पुरसे के लिए आए हैं या फातिमा ज़हरा। सलवातु सलाम आप पे या फातिमा ज़हरा, पुरसे के लिए आए हैं या फातिमा ज़हरा, पुरसे के लिए आए हैं या फातिमा ज़हरा। दीन इस्लाम नी अंदर हमेशनी खुशी जिने बीजा नाम मां आपणे जन्नत नु नाम आपीए छीए, मजहबनी अंदर परवरदिगारे आलम तरह तरह ना बहानाओ, तरह तरह ना वसीलाओ, तरह तरह ना रस्ताओ मारा तमारा माटे योजिया छे। एनु कारण ए छे के खुदावंदे करीम एमना बंदा थी ने एटली मोहब्बत करे छे के आ बंदा नी मोहब्बत मां खुदा ए जन्नत ने खल्क करी। कोना थी अजार छे के रसूल आलम मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम अल्लाह
મને તમને સમજાવીને ગયા છે અને કહ્યું છે આ મારા કર્મ પડવા વાળા એ મુસલમાન હદીસે કુદસી ની અંદર ખુદાવંદ કરીમ કહી રહ્યો છે આબદી હે મારા બંદા ખલકતુલ અશિયા લી અજલિક હે મારા બંદા આ કાયનાતમાં મેં જેટલી વસ્તુ બનાવેલી છે ચાહે સૂરજ હોય ચાંદ હોય પહાડ હોય દરિયાઓ હોય હવા હોય આસમાનો હોય જે પણ મખલુક જાનવર હોય હરેક વસ્તુ મેં તારા માટે બનાવેલી છે પણ યાદ રાખજે જ્યારે ખુદા કહે છે કે ઇન્સાનને એવણે એટલા માટે પેદા કર્યો છે કાક જેથી કરીને ઇન્સાન ખુદાને ઓળખે ખુદાની પરસ્તીશ કરે અઝીઝાને મહતરમ ઓળખવા બાદ પરસ્તીશ બાદ ઇબાદત બાદ મારું તમારું ઇન્શાઅલ્લાહ તઆલા ઠેકાણું જન્નત ઈ જન્નત જ છે ઇન્શાઅલ્લાહ એક સલાત પડી મુહમ્મદ વાલી મુહમ્મદ પર તો ખુદાવંદે કરીમે તરા તરાના રાસ્તાઓ રાખ્યા છે જન્નત સુધી જવાના અને પહોંચવાના આજે જે બીબી માટે આપણે જમા થયા છે જેમની શાનમાં જેમની ઇજ્જત માટે જેમની ઓળખાણ માટે પરવરદિગારે આલમે કુરાને મજીદમાં એક પૂરો સૂરો નાઝિલ કરી નાખ્યો એ સૂરામાંથી ને અમુક આયતોને કાઢીએ અમુક ખુદાની વાતોને ચૂંટીને કાઢીએ અને એવી વાતો કે જે સૂરાની અંદર મને ને તમને સબક આપે છે કે બંદા જન્નતના ભલે ઘણા રસ્તાઓ છે એમાંનો એક રસ્તો એ છે કે જે આ સૂરાની અંદર રાખવામાં આવેલો છે તારી જિંદગીમાં પણ આ રસ્તાને અખત્યાર કર તો જોજે જન્નતનો તું હકદાર બની જઈશ જન્નતનો પરવાનો તારી જિંદગીમાં તને મળી જશે સૂરે દહરની આયતો મેં તમારી સમક્ષ બયાન કરેલી છે આજે સૂરે દહર જેનું બીજું નામ છે જી સૂરે ઇન્સાન તમે જોયું આ સૂરો આપણા નામનો છે ક્યારેક ક્યારેક ગલત ફેમી થઈ જાય છે આજે જ્યારે મદ્રેસાની અંદર આ સૂરો મેં પડાવ્યો સૂરે દહર તો એક વિદ્યાર્થીએ કહ્યું કે શેખ મારા કુરાનમાં ઇન્સાન લખેલું છે કારણ કે આ સૂરાના બે નામ છે એક છે સૂરે દહર જમાનો અને બીજું એનું નામ છે ઇન્સાન તો એક બીજા વિદ્યાર્થીએ એ વાત કરી કે શેખ ઇન્સાન કેમ બને ઇન્સાન તો કુરાન મજીદનો છેલ્લો સૂરો છે છે કે નથી છેલ્લો જી છે કુરાનનો છેલ્લો છે કે નથી આ દરરોજ તફસીર કરે થાકી ગયો તફસીર કરી છે કે નથી તો નથી ઈ છે સૂરત નાસ એક ઇન્સાન નહીં વધુ ઇન્સાનો પ્લુરિયલ માણસો લેસ હ્યુમન બાળકે કહ્યું કે ઇન્સાન તો છેલ્લો સૂરો હોવો જોઈએ મેં કહ્યું એક ઇન્સાનની વાત નથી થતી ઘણા ઇન્સાનોની વાત છે છેલ્લો સૂરો છે એનું નામ છે વન્નાસ આ છે એક ઇન્સાનનું નામ અજીબ મામલો છે આ સૂરાનું નામ પણ ઇન્સાન આપણે પણ ઇન્શાઅલ્લાહ તઆલા ઇન્સાન અને આની અંદર ખુદાવંદ કરી મને તમને જન્નત કેટલી સસ્તી છે એ બયાન કરે છે પણ એ બયાન કરવાનો તરીકો ખુદાએ શું અખત્યાર કર્યો એને એ પ્રમાણે અખત્યાર કર્યો કે આ જન્નત મેળવવાનો જે રસ્તો સસ્તો છે એ બીજા કોઈના પ્રતાપે આપણા સામે ન આવ્યો આવ્યો ને આવ્યો તો જનાબ ફાતિમતુ ઝહરા અલયહા સલામ ના તો આ કુરાન મજીદનો 74મો સૂરો છે સૂરે શાપિત્ર 76 અને જે આયતોની મેં તિલાવત તમારી સમક્ષ કરેલી છે 7 થી 12 સુધી યાને કે 6 આયતો પણ પહેલે આપણે પૂછીએ કે આયતો ક્યારે આવેલી તો તફસીરોની અંદર તમને મળશે ને હર કોઈ આને જાણે છે આના ઉપર જલ્દી જલ્દી મને પસાર થાઉં છે ઇબ્ન અબ્બાસ કહે છે કે મૌલાએ કાયનાતના ઘરમાં એમના જે બે ફરજંદો નાના હતા ને સિબતૈન હસનૈન ઇમામ હસન મુશ્તબા અને હુસૈન શહીદ બેઉર્દ કરબલા અલયહિમ સલામ એક સલાત પડી મુહમ્મદ વાલી મુહમ્મદ પર અબ્બાસ કહે છે
رسول کریم امنا صحابیو ساتھ آویا ابنے بارکونی عیادت باتے زیارت باتے بچہ اوپر نظر کروانی ساتھ رسول خدا کہیوں کہ آ بارکو بہت سخت بیمار چھے اٹلا ماتے آ گھر اندر اپنے کام کریے اپنے نظر کریے مانتا اپنے نظر کریے روزہ رکھوانی نظر کریے ہر کوئی گھر اندر تر تر دیوس نی نظر کریے انے مانتا اپنے یہ ہوئی کہ اپنے روزہ رکھے انشاءاللہ تعالی آ نظر نہ بدلی ماں خدا بند کریم اپنا بننے لال نے انشاءاللہ تعالی شفا ارپن کر سے ایوا پرمانے تھیو અને જો કુરાન અમે ઉલ્લેખ કરે છે આયે તો લખી નાખેલી છે તૈયાર કરો સાતમી આયત ખુદાને કરીમનો જિક્ર કરે છે કયું બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ યુફૂન બિન નઝર વ યખાફૂન યૌમન કાન શરહુ મુસ્તતિરા આયે લોકો છે કે જે ખુદાની બારગામાં વે કરે છે માનતા કરે છે અને સાતમા એ બયાન કરે છે કે અમો એ દિવસને ડરીએ છીએ ખુદાની મોહબ્બતમાં યતીમ મિસ્કીન અને અસીર આ લોકોને ખુદાની રહેમત લોકો ખવરાવે છે અને પછી કહે છે ઇન્નામા નુતઈમુકુમ લિવજહિલ્લા લા નુરીદુ મિનકુમ જઝા વલા શુકુરા આ લોકો એટલે અસીર એ મિસ્કીન અને અસીર એ યતીમ યાદ રાખજો અમે તમને જે ખવરાવી રહ્યા છે અમારા ખુદા પરવરદિગાર જીને ડરીએ છીએ ખાસ કરીને એ દિવસ જીને ડરીએ છીએ કે જે દિવસ શું છે અબુસન કમતરીરા એવો દિવસ છે કે જે દિવસે માણસોના ચહેરા ગભરાયેલા હશે માણસો ગંભીર આલમમાં હશે એ દિવસથી અમે ડરીએ છીએ એટલા માટે નામો આજ રચાઈએ છીએ ને કોઈ જીને શુક્રિયા ચાહીએ છીએ જ્યારે આ થઈ ગયું ખુદાએ કહ્યું તમે આ કામ કર્યું ખુદા આગળ વધ્યો અને કહ્યું કે વલ્લાહુ શર ઝાલિકા યૌમ કયામતના દિવસે આ લોકોને ખુદાએ કયામતના દિવસની ગંભીરતાથી બચાવીને રાખશે વલ્લાહુ નઝરતુમ વસુરુરા આ લોકો કારણ કે ગંભીરતાથી ડરતા હતા લોકોને ખુદાની ખુશનુદી માટે ખવરાવતા હતા આ લોકો કોઈથી અજરને શુક્ર નોતા માંગતા એટલા માટે અમો એને કયામતના દિવસે બચાવી લેશો અને ગંભીરતાના ડરવાના કારણે એ દિવસે અમો એને સુરૂર ખુશ ખુશાલ અને ચહેરા ચમકતા લોકોના બનાવી દેશો વાલા કહુ નતરતમ વસુરુરા શા માટે અમે એને લોકોને આ દેશો જઝામ બીમા સબરુ જન્નતં વહરીરા આ લોકોનો અજર છે કારણ કે આ લોકો મેં સબર કર્યું ના તો અમો એને જન્નત આપશો અને જન્નતની અંદર એવા વસ્ત્રો એવા કપડાં કે જે રેશમના હશે અઝીઝાને મહતરમ આ છ આયત તમારી સમક્ષ જે બયાન કરેલી એની અંદર મને ને તમને કયો સબક ઉપાડવાનો છે આરે આ ઘરાનાની અંદર એવું શું થયું કે બે બચ્ચા બીમાર તો પડ્યા હતા માનતા પણ કરેલી હતી પણ આપણે જાણીએ છીએ કે આ ઘરની અંદર એક કામ કરવામાં આવ્યું અને એક કામના લીધે ખુદાએ કહી દીધું આ કામના બદલીમાં આ લોકોને હું જન્નત આપી દેશો સવાલ મારી જિંદગીમાં હું જે મુસલમાન પોતાને કેવરાવું છું આયા મારી અંદર આ નાની સિફત છે યા નહીં આ એવી નાનકડી સિફત છે કે અગર એને હું પ્રાપ્ત કરી લઉં એ મારી જિંદગીનો હિસ્સો બની જાય યા એ મારી આદત બની
પડી જાય તો મને પણ આ તો લાગુ પડી શકે એમ છે. શા માટે જઝા ઉમ્બેમાં સબરુ, કારણ કે આ લોકો મેં એક કામ કર્યું કે પોતે રોઝા રાખ્યા હતા, પોતે ભૂખ્યા હતા, તે છતાં દરવાજા ઉપર કોઈ માગવા વાળો આવી ગયો તો એ વખતે આ લોકો મેં શું કર્યું, પોતાનો ખ્યાલ છોડીને બીજાનો ખ્યાલ કર્યો. આ છે આપણો વિષય. મારી જિંદગીમાં ન હું ભૂખ્યાની વાત કરું છું, ન યતીમની વાત કરું છું, ન અસીરની વાત કરું છું, ન મિસ્કીનની વાત કરું છું. હું વાત સબક આ આયતોમાંથી એ કાઢું છું કે મારી જિંદગીમાં બીજા પ્રત્યેનો ખ્યાલ કેટલો છે. Combien je pense à autrui. મને બીજાઓનો ખ્યાલ કેટલો રહે છે. આ આયતની અંદર ખુદા બયાન કરે છે કે મુસલમાન, અગર તારી અંદર આ નાનકડો ગુણ આવી જાય કે બીજાઓનો ખ્યાલ તને કરતા આવડી જાય તો આ જન્નતના રસ્તાઓમાંનો એક રસ્તો છે. અને બીજાઓનો ખ્યાલ કઈ રીતે કરવો એના આ બીબી પાક બતુલની જિંદગીમાં ઘણા સબકો છે. પણ હું તમને આપણા જીવતા જાગતા જે જે આપણને લાગુ પડતા હોય ને કે જે આપણે તમો નહીં તો હું થાપ ખાઈ જાય છે કે જે બીજાનો ખ્યાલ હોવો જોઈએ ને એ નીકળી જાય છે. એમાં પહેલો એ લો કે જે મને જ લાગુ પડતો હોય કે તમને શાંતિ થાય પહેલેથી છે કે પોતાને મારી લીધો હવે અમને મારે તો વાંધો નહીં. એક સલાત પડી મોહમ્મદ વાળી મોહમ્મદ પર. આપણે સિગરેટ ફૂંકતા હોય અને કોઈની ગાડીમાં સવાર થઈએ યા કોઈ એવી જગા ઉપર જઈએ કે જ્યાં માણસોને મારા સિગરેટના ધુમાડાથી ને ખલલ પડતી હોય તો, અગર ખલલ પડતી હોય, એને વસ્તુ ના પસંદ હોય તો એ વખતે મારા ઝહેનની અંદર વિચાર આવે છે કે મારા આ નાનકડા અમલથી બીજા કોઈનો ખ્યાલ મને આવે છે યા નહીં. આ એક દાખલો. બીજો દાખલો આપણને લાગુ નથી પડતો પણ ગઈકાલે એલાન થયું એટલે વળી એનો દાખલો દઉં છું. આ લોકોને દરરોજ એલાન કરવું પડે કે આ દરવાજા ઉપર બેસો ના, કારણ કે કઈક પણ થઈ જશે તો એનો મતલબ શું છે, એ કેના માટે છે, બીજાનો ખ્યાલ કરવો છે. ગાડી જ્યાં ને ત્યાં આડી અવડી ન રાખો કે માણસોને ઉભા કરવા જોઈ, માણસોને આડી આવતી હોય, અને મહેફિલમાં જ નહીં બધી ઠેકાણે, ચાહે કારફુર ની પાર્કિંગ હોય યા કોરા ની પાર્કિંગ હોય, બીજા કેટલા નામ આવે બોલતા જાવ તમે, લેક્લેર ની પાર્કિંગ હોય, જે પણ હોય, હું મુસલમાન થઈને મારી જિંદગીમાં આ સવાલ પૂછું છું કે શું મને મારા કામથી ને બીજાનો ખ્યાલ આવે છે. ઓલો દાખલો તો બહુ પુરાણો થઈ ગયો પણ બયાન કરું છું. હાલતે ને ચાલતે ક્લાક્સોન મારવા, એ રાતના 11-12 વાગે મને ખ્યાલ આવે છે કે આ રાતનો સમય છે, માણસો સૂતા હોય, માણસોને આરામની જરૂર હોય, ઘણા ઘરની અંદર નાના નાના દૂધ પીતા બાળકો હોય, ઘણા ઘરની અંદર વૃદ્ધ ઝઈફો બીમાર લોકો હોય, મને બીજાનો ખ્યાલ આવે છે યા નહીં. અને એ થઈ ગયા 12. અહીંયા પણ મજલિસ પડવા વાળાને ક્યારે ખ્યાલ આવે છે કે હું લંબા ઉના બની શકે છે, કોઈ બીમાર હશે ને તકલીફ પહોંચે. મરસિયા પડવા વાળાને ક્યારે ક્યારે એમ થાય છે કે હવે 4 પડાઈ ગયા છે તો હું 5મો ન પડું, કાંઈ વાંધો નહીં બીજી ફેરે પડાવીશ, બીજા કોઈને ખલલ ન પડે, નહીં શરત હું મિમ્બર વાળો છું તો હું મિમ્બર ઉપરથી હું પડું જ, મને ખ્યાલ છે કે બીજાને કેટલી ખલલ પડે છે. ફાતિમાએ બતાવ્યું અમો જન્નતના હકદાર એટલા જ માટે થઈ ગયા કે અમોએ અમારી જિંદગીમાં હંમેશા બીજાઓનો ખ્યાલ રાખ્યો છે. એ ઇન્સાનની ઇન્સાનિયતની કરામતનો તાજ અગર મુસલમાન તું ચાહે છે, તને એમ ખપે છે કે તું હકીકી ઇન્સાન બની જા અને એના કરતા બહેતર મુસલમાન બની જા, તો જિંદગીની અંદર બીજાઓ માટે વિચારવાનું અને બીજાનો ખ્યાલ રાખવાનું શરૂ કરી દે, તારું ઈમાનમાં ઓર અને ઓર ઇજાફો અને વધારો થઈ જશે. એક સલાત પડે મોહમ્મદ વાળી મોહમ્મદ પર. રિવાયત તો બધાને જબાની યાદ છે,
એવી અલગ અલગ તરાથી ને મેં તમારી સમક્ષ બયાન કરેલી છે. તમને યાદ છે આપણા બીજા ઇમામ બયાન કરે છે કે હું જયારે નાનો હતો હા તો હંમેશા જયારે મા મુસલ્લા ઇબાદત ઉપર બેસતા તો એમની બાજુમાં મને બેસાડતા. જયારે જયારે હું માના બાજુમાં બેઠો છો આ એ કાનોથી શું સાંભળ્યું છે મેં બિસ્મિલ્લાહ અહસન. તો બીજા ઇમામે એકવાર હિંમત કરીને માને કહ્યું, કહ્યું મા જ્યારે પણ તમારી બારગામાં બેસું છું કાનોથી એ જ વાતો સાંભળું છું કે તમે દુઆઓ તો કરો છો પણ ક્યારે આપણા પોતા માટે નથી કરતા. તો જનાબે ફાતિમા એમના લાલ ને નાનપણમાં સબક આપી દીધો કે બેટા અલજાર સુમ દાર. સાંભળેલી રિવાયત છે તમારી. કહ્યું બેટા પહેલે પડોશી નો ખ્યાલ કરવાનો છે પછી ઘરવાળાઓનો. નાનપણથી ને ફાતિમા ખુદ પોતે અને એની ઔલાદને સબક આપી રહી છે કે અમારા લાલ તારી જિંદગીની અંદર બીજાઓનો ખ્યાલ કરતા શીખ. કેટલો ખ્યાલ છે આપણને બીજાઓ. શરિયતની અંદર ડગલે અને પગલે મારા તમારા માટે સબકો રાખવામાં આવ્યા છે કે મને જેમ બને એમ બીજા લોકોનો ખ્યાલ આવે, બીજા મને યાદ આવે. નમાઝ પંચગાના હરરોજની નમાઝમાં હુકમ છે. શું હુકમ છે? કે તસ્બીહાતે અરબા પછી શું કરો? બિસ્મિલ્લાહ તસ્બીહાતે અરબા પછી હુકમ છે, મુસ્તહબ છે કે તમો તમારા માટે નહીં મોમીનો માટે ખુદાની બારગામાં માફી માંગો. અજબ છે ઇસ્લામ. બીજા માટે હું માફી માંગું? મારા જે હોય તો કે એ ફોડી ખાય. મારા એટલા ગુના છે, મારી પોતાની માફી મારી પૂરી થઈ નથી ને હું ક્યાં બીજાઓની માફી માંગવા જાઉં? પણ ઇસ્લામ મને કહે છે મુસલમાન તું બીજાઓનો ખ્યાલ કર, બીજાઓને તારી જિંદગીની અંદર સમાવેશ કર જે તને પસંદ છે. કારણ કે ઇન્સાનની અંદર એક નબળાઈ છે, એ છે આપ સ્વાર્થી. સમજો છો આપ સ્વાર્થી એટલે શું? મતલબી, એગોઇસ્ટ, એન્ટેરે પર્સોનેલ જોવા વાળો. નમાઝ જુમા પડ્યું હતું ના, શું એસા કે દિયો અમને જ દિયો. આ ઇન્સાન મતલબી છે. ખુદા ચાહે છે કે મારા દીનને સ્વીકાર, મુસલમાન બની જા અને મુસલમાન બનવા માટે તારી બારગામાં નમૂનાઓ પેશ કરું છું અને આ નમૂનાનું નામ છે અહલે બૈત અલી મુસલમ. આ તને શીખવાડશે કે જિંદગીની અંદર પોતાને ભૂલી જા, બીજાઓનો ખ્યાલ કર. એક એક ફર્દ અહલે બૈત અલી મુસલમ. આ બધી વસ્તુ આપણી સાંભળેલી છે પણ એને અલગ મોકા ઉપર જ્યારે બયાન કરવામાં આવે તો ક્યારેક ક્યારેક એનો અસર થઈ જાય છે. જો કુરાનમાં આયતો આદતન ઇન્ફાક ખુદાની રહેમત આપું ને ત્યારે જ વપરાય છે. પણ આયતનો મતલબ યા અર્થ અને સંદેશો એ જ નથી. જો કુરાન મજીદમાં ચોથા સિપારાની પહેલી આયત છે, આ સૂરે આલ ઇમરાનની 92મી આયત, શફિત્રત્વા વર્સિકત્વા દુસ. ખુદાવંદે કરીમ એમની અંદર કહે છે કે બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ લન તનાલુ લબિર હત્તા તુન્ફિકુ મિમ્મા તુહિબ્બુન. આઈ લોકો તમો નેકીને પ્રાપ્ત નથી કરી શકતા જ્યાં સુધી કે અલ્લાહની રહેમત જે તમને પસંદ છે ન આપો. આયત જે છે આપવાના બારામાં જ નથી. આ આયતની અંદર સંદેશ એ છે કે ભાઈ આ આપવાનું છે એ પણ એની જગા ઉપર ઠીક છે, પણ પહેલો સંદેશ એ છે કે બીજાનો ખ્યાલ કરતા શીખ. તને બીજાઓ યાદ આવવા જોઈએ. અને આ સારા કામમાં જ નહીં, કારા કાબિત્રા ચોરીના ધંધા હોય ને ત્યાં એ મને બીજાનો ખ્યાલ કરવાનો છે. અજબ થઈ ગયું આજે. હમણાં તમને બધાને ખબર છે તમારી દુઆથી ને સફરમાં ગયો ને તમારી દુઆથી ને પાછો અલહમદુલિલ્લાહ સહી સલામત આવી ગયો. તો મુરુંડામાં ગયો હતો તો ત્યાં એક દોસ્ત બરાદરે મને એક કહાની પેશ કરેલી અને વાકેન મારા તો આંસુ નીકળી ગયા કે આપણી કોમમાં આવા પણ છે સાચા મુસલમાન મુહિબ્બાને અહલે બૈત
કે જેને બીજાઓનો આટલો ખ્યાલ હોય અને અલ્હમ્દુલિલ્લાહ છે તે બુઝુર્ગ બિચારા અલ્લાહની રહેમતે પહોંચી ગયા છે. અલ્લાહ એને ઇન્શાઅલ્લાહ તઆલા જન્નતની અંદર આલીશાન દરજ્જો ઇનાયત કરે. એમના પોતરાએ આ વાત કરેલી. એવો એક જમાનો છે, મારા દાદા ગુજરી જાય પહેલા, તમારા ઘણાનો તો અહીંયા સગા થાય છે એટલે નામ લેતો નથી, જે સારી વાત. તો પોતરો કહે છે કે હું મારા દાદા પાસે ગયો અને દાદાને કહ્યું કે દાદા બાપા, માણસ આવ્યો છે ફાકોમ માર્કની એટલે વેચવા આવ્યો છે. એટલે ફાકોમ માર્ક છે ને ઘણા, ફાકોમ ઊંચામાં ઊંચી મજબૂત. તમારા દાદાએ પૂછ્યું કે દીકરા કેની ક્લે છે? કયું? મોટા મોટા જે ટ્રક હોય ને કમિયો ટ્રાન્સપોર્ટર ના, એ ફાકોમ ક્લે છે. એમાં ખબર નથી કઈ ચાલતી હોય, દિજનફ તો આપણી મોટરનું હોલીએ બેંકાત કઈક હશે, બેંકાત ફાકોમ ક્લે છે. બટો બટો ફૂટે તો એનાથી ને ક્રીક ને બધું જડાવા થાય. તો દાદાએ પૂછ્યું કયું દીકરા કેટલાની છે? દાદા બજારમાં નવી ફાકોમ 10 લાખ ની હોય, આ 10 ગણી ઓછી છે, યાને કે 1 લાખ ની વેચવા આવ્યો છે. તો દાદા 1 લાખ ફ્રાંક દો ને, આ લઈ લઉં ચાવી ક્લે ફાકોમ. દાદાએ કીધું નથી લેવી. થોડી વાર નથી પાછો ગયો, કહ્યું દાદા ખાવી નહીં મળે, આટલી સસ્તી ક્યાંથી મળે? દાદાએ કીધું આ સસ્તી છે એટલે જ નથી લેવી, આ સસ્તી છે એટલે ડાળમાં કઈ કાણું છે જ એટલે તો નથી લેવી. કયું? ઘણી વાર કોશિશ કરેલી પણ દાદા એક ના બે ના થયા. લાખ ફ્રાંક એટલે શું? કઈ નઈ. કઈ 2-3 દિવસ થયા ને પછી દાદાએ મને બોલાવ્યો, કઈ દીકરા અહીંયા તારું ભૂત ઉતર્યું ઓલું ફાકોમ નું, એ તો દાદા આયેલો ગયો ને. મેં તમને કહેતો તો દાદા આપણે લઈ લઈએ, આપણે લઈ લે તો મેં બીજા લઈ લેશે. આજે એ વાત એ લોકો બીજા લઈ લેશે, આપણે લઈ લઈએ. એ તારું ભૂત ઉતર્યું ક્લે ફાકોમ નું. કહ્યું હા ઉતરી ગયું. અહીંયા બેસ તને સમજાવું. તે ક્યારે સવાલ કર્યો એ આટલી સસ્તી શા માટે હશે? અગર એ કોઈના ટ્રક યા કમિયો માંથી ને ચોરી ને લાવે અને તું એને લઈ લે, થોડી વાર માટે વિચાર કર કે જેનો પણ કમિયો હોય એ મુરુંડાવાથી ને બીજા ગામે જાય, રસ્તામાં એના પટા ફૂટે, થોડી વાર માટે મનન કર કે કમિયાની અંદર એક પેટ સર ઓરત હોય જેને સ્વાવર માટે લઈ જવામાં આવતી હોય, પણ એ માણસનો પટો ફૂટે ને એની ક્લે જ્યારે ગોતવા જાય ને ગાયબ થાય અને સ્વાવર રસ્તામાં જ થઈ જાય અને બાળક અગર હાથ ન આવે તો એ વબાલ લેવાને તું તૈયાર છો? કહ્યું એટલું જ નહીં, અગર એ ગમ્યો એવો હોય કે મુરુંડાવાથી ને ચિચકા અકાંગા લેમ્બા એવી વસ્તુઓ કે જે સુરજેલે હોય મુરુંડાવાથી ને તના સુધી જતી હોય, એકલે ચોરવાથી ને અગર એના પટા ફૂટે, એની 1-2 કલાક ખોટી થાય, દિવસો ખોટા થાય અને જેનો સમાન જઈ રહ્યો હતો એ સડી જાય ગરમીના લીધે તો એનો વબાલ લેવાને તું તૈયાર છો? એક પછી એક દાદા મને કહેતા ગયા કે દીકરા આના પછી જેટલું થાત ને અગર એ કમ્યા વાળાને જેટલા નુકસાન અગર થઈ શકતા હતા એ થાત તો એનો વબાલ તું ઉપાડત. કહ્યું દીકરા એટલા માટે તને મના કરતો હતો કે આ તને બીજાનો ખ્યાલ રાખવો જોઈએ. એ વખતે તને તારો ખ્યાલ આવ્યો કે 1 લાખની મળે છે લઈ લે ને, પણ બીજાનો ખ્યાલ તું ભૂલી ગયો કે આ કામ કરવાથી ને બીજાને કેટલું નુકસાન પહોંચી શકે એમ છે. મારા નાના મોટા કામો બધા એવા જ હોય છે, બધી વસ્તુમાં મને હું યાદ આવું છું કે આ મારા હાથથી નીકળી ના જાય, આ મારા હાથથી છૂટી ના જાય, આ મને જલ્દી મળી ના મળી જાય, એવું ના થાય કે આમ થઈ જાય. ક્યારે હું એમ નથી વિચાર કરતો કે ઓલાને નુકસાન થશે તો, ઓલાને આ વસ્તુ મારા કરતા વધારે જરૂર હશે તો,
મારી જિંદગીમાં ક્યારે મને આવે છે કે ક્યારે એવું થાય કે હું બીજાને પ્રિયોરિટી આપું, બીજાનો ખ્યાલ પહેલે કરું. શું નથી શીખવાડ્યું ખુદાએ? આજ બીબી જે ઘરમાં છે એમના શોહર મૌલાઈ કાયનાત અલી ઇબ્ન અબી તાલિબ અલી સલામ, એ પણ વાક્યો સરસરી જલ્દી પસાર થાઉં છું. પરવરદિગારે આલમે અલીની શાનમાં આયતને નાઝિલ કરેલી છે. સૂરે હશ્રની નવમી આયત છે કુરાને મજીદનો 59 નો સૂરો આયતનું નિશાન છે 9 શબ્દિત્ર 59 વર્સે 9. તમારી સાંભળેલી આયતો છે. ખુદા એમની અંદર કહે છે વયુક્તિરૂના અલા અન્ફુસિહિમ વલૌ કાન બિહિમ ખુસાસા. આ લોકો એવા છે કે ખુદ પોતાને જરૂર હોય છે તે છતાં બીજાઓને આપી દે છે. પહેલે બીજાઓનો ખ્યાલ આ લોકો કરે છે, પોતાને જરૂર હોવા છતાં. આ કોની વાત થઈ રહી છે? આ શું રિવાજ વાગ્યો તમે નથી સાંભળ્યો? એ બીજા દિવસે જ રસૂલે ખુદા અલી પાસે આવ્યા અને કહ્યું, અલી તમારી શાનમાં આયત નાઝિલ થઈ. એના પછી છે જુમલો, ઉપર ચડાવો. એક સલાત પડી મુહમ્મદ વાલે મુહમ્મદ પર. પોતાને જરૂરિયાત છે તો એનો પહેલે બીજાનો ખ્યાલ આવે છે. અને આ નાની નાની વસ્તુ માશાઅલ્લાહ આપણે એવા નથી, પણ બાળકોને આપણને સમજાવવાના છે કે એની જિંદગીની અંદર એ બીજાનો ખ્યાલ પહેલે રાખે. એ દરરોજ થાય. તમે કોઈ આમ કરતું નથી, મારી દાખલા દેવાનો તરીકો રીત એ જ હોય છે કે મેવો ઘેર મેવો પ્રેવનીર કે ઘેરીય. તો આવા દાખલા હું હંમેશા દઉં. માણસોને દુઃખ લાગી જતું હોય તો વાંધો નહીં, ભાઈ મારું કામ યા તો જ એ છે તમને દુઃખ દેવું. એના માટે છે કે ઝહેન જરાક ચાલે, મારી જિંદગીમાં આ ગડબડ હોય તો પહેલે હું સુધારું અને તમારા સુધી આ સુધારો પહોંચાડું. તો આજે ન્યાઝ હતું, તો ન્યાઝમાં પણ કોઈ એમ કરતું નથી. દાખલો આપું છું, કારણ કે અમે નંદા હતા ને ત્યારે આમ કરતા હતા. મુરડામાં જયારે ઓલું આવે ને થાલો, તો પેલે મને ઉતારું, ઘરના બોટા ઓલું બાજુ મારું લઈ જાય. મારું અકબર અદા આવીને ઓલી મૂંધી બધાને દેતા, તો અકબર અદાના એક હાથ કબડ્ડીમાં બે હાથ ચૂમી આવતા કે અમને દઈ જાઓ. ક્યારે એમ વિચાર ના આવતો કે ઓ બિચારા મહેમાન ભેલું થી આવ્યા છે, આજે ભલે ને આ લોકો મૂંધી ચાખે. ક્યારે એમ વિચાર ના આવે કે મ્યાંડી બાજુ થી ને બાજુ માંથી ને મહેમાન આવ્યા છે, ભલે ને આજે આ લોકો મૂંધી ચાખે. નહીં, જમણ હોય જલ્દી પીપીની મને દે, આચાર મને દે, પહેલે હું ઉતારી લઉં. અલ્હમ્દુલિલ્લાહ આપણે માશાઅલ્લાહ છીએ કે આપણે પહેલે સામ કે તમે ઉતારો, ઠીક છે. પણ અમુક લોકો એવા હોય છે કે આ હમણાં અંચારમાં શેખ પીપીની મગાવી લેશે, હું પહેલે નહીં લઉં. એક સવાલ પડે મહમ્મદી વાળે મહમ્મદ પર. બીજાઓનો ખ્યાલ મારી જિંદગીમાં કેટલો આવે છે? મૌલાએ કાયનાત નિશાનમાં આયત નાઝિલ થઈ ક્યારે નથી સાંભળ્યું આપણે? રસૂલ મસ્જિદે નબવીમાં છે, મહેમાન આવ્યો એવા ટીમે આવ્યો કે કોઈ મહેમાન નવાજી કરવાની તૈયાર નથી. રસૂલે કહ્યું કોઈ આને લઈ જાય છે, કોઈ કોઈ આને કીધું હું. આની ઘરમાં આવ્યા જનાબે ફાતેમાને પૂછ્યું ઘરમાં કઈ છે? કહ્યું છે, પણ એટલું જ છે કે હસનૈન માટે રાખ્યું છે. બસ પીરસો દીવડીને ઠારી નાખું. અલી પણ દસ્તરખાન ઉપર બેઠા, ખોરાક સામે આવ્યો. અલીએ અંધારાની અંદર શું કર્યું? દાંતોથી અવાજ કર્યો કે હું એ તારા સાથે ખાઈ રહ્યો છું, ચાવી રહ્યો છું. ખાવાનું એટલું થોડું હતું કે મહેમાનને પણ પૂરું ન થાત. અલીના ઘરમાં પણ ફાકા છે, પણ સબક આપ્યો કે મને પહેલે બીજાનો ખ્યાલ છે. અઝીઝો, આજે જે બીબી માટે આપણે જમા થયા છે ને, કેટલો ખ્યાલ છે બીજાઓનો? એની જિંદગીમાં પણ ઘણા દાખલાઓ છે, પણ એમણે વાયદો કરીને આ દુનિયાથી ને રોકસતી લીધી છે. અને તમને સબક આપે છે કે ભાઈ
જન્નત ના ઘણા રસ્તાઓ છે, પણ એમાંનો આ રસ્તો છે કે બીજાઓનો ખ્યાલ જઝાઉમ બેમા સબરુ જન્નતો હારીએ. લોકો જયારે પોતે સબર કરી લે છે, બીજાનો ખ્યાલ રાખે છે, પોતાની કુરબાની આપી દે છે, ઠીક છે. અને હું કહું છું આ દાખલા બધી ઠેકાણે આપણે નાખી શકીએ એમ છે. આ દાખલો જરૂરી છે એટલે બયાન કરું છું. એક મિનિટ લાગશે. ચલો આપણે મોહમ્મદ વાર મત પર બીજાઓનો ખ્યાલ કરવો એ એક દાખલો આપું. આજકાલના નવજવાનો શાયદ આમ કરતા હોય. તો એક જમાનો હતો, જમાનામાં અમે મોટા થયા છે, કે ઘરના જે મા બાપ હોય, જવાન દીકરો અગર ગાડી ચલાવતો હોય તો બુઢા બાપને મોઢા ઘર બેસાડે, સહી છે, અને માં અને પોતાની ઘરવાળી પાછળ બેસે. આજે ઊંધું છે જરા તરા મિસ્યો તામ બે જુવાન મોઢા ઘર બેસે અને બે બુઢા બુઢી ડોસા ડોસી પાછળ બેસે. તો એને કહ્યું કે ભાઈ આ શોભે કે ના શોભે ખબર નથી, આમાં શું કરવું જોઈએ એની પાસે મારા પાસે હદીસ નથી કે સાચું ક્યું હોવું જોઈએ. મારી વાત એટલી છે, તને બીજાનો ખ્યાલ કેટલો છે? ઓલી માં ને અગર એના દીકરા બાજુમાં બેસવી છે એમ લેખો કે બાપ ઓલો બુઢો ક્યાંય કામે ગયો હોય અને માં દીકરાને કહે કે દીકરા આવ આજે મને કુર્સ કરવા જવું છે, તો લોકોમોટિવ પણ સાથે હોય રમોર ઘરવાળી કે મને આવું છે. હવે ઈ જ્યારે આવે તો ઓલી માં ને કહે કે મમ્મા તમે પાછળ બેસી જાઓ. સવાલ, ઈ વહુને ખ્યાલ કરવો જોઈએ યા ના જોઈએ કે આ મારી સાસુ છે, મારા સવારની માં છે, એની માં છે એટલે મારી માં. બીજાનો ખ્યાલ છે, બીજાનો ખ્યાલ કરવાથી ને મુસલમાન જન્નતના રસ્તાઓ ખુલી જશે. હું પોતાને ભૂલી જાઉં, પોતાનું પણ કરું અને બીજા દિશામાં હું ચાલ્યો જઈશ. કે અમુક મોકાઓ એવા છે યોની આપણી ગુજરાતીનું ઓઠું એ પણ કઈ હદ સુધી સાચું છે એનો સમય નથી. કેવળ બારે દીવાને ઘરમાં અંધારું એ પણ નથી કરવાનું, પણ એ બધું રીતે બોલાતી. તો આગળ વધીએ. ફાતેમા કેટલો ખ્યાલ બીજાનો રાખે છે? રસૂલે ખુદાએ જ્યારે ઇમામ હુસૈન દાસ્તાન ફાતમાને સંભળાવી છે ના, અને જ્યારે જનાબે ફાતમાએ પૂછ્યું હતું કે બાબા મારા ફરજંદ ઉપર કોણ રડશે, તો રસૂલે કરીને પૂરી દાસ્તાન બતાવી દીધી. બુઢાઓ આવશે, ઝઈફો આવશે, ઓરતો આવશે, જવાનો આવશે, મર્દો આવશે, ઓરતો આવશે. પછી ફાતમાએ શું કહ્યું હતું? બાબા આ પ્રમાણે હશે મારા હુસૈન ના આઝાદા. તો એ બાબા હું વાયદો કરું છું કે મુજ ફાતેમા જન્નતમાં નહીં જાય જ્યાં સુધી મારા હુસૈન ના સાદા જન્નતમાં ન જાય. અઝીઝો આ છે ફાતેમા, એને પહેલે બીજાઓનો ખ્યાલ છે, બાદમાં પોતાની જન્નતની વાત કરશે. હા અઝીઝો, આ ફાતેમા એટલી કુરબાની આપેલી છે કે જ્યારે એની તારીખ ઉપર આપણે નજર કરીએ છીએ તો માલુમ પડે છે કે આ બીબી ફક્ત નાની વય 18 વર્ષની વયમાં એટલા કમજોર અને નબળાઈથી ને ભરપૂર થઈ ગયા છે કે બીબીના જે સરના બાલ છે એ પણ સફેદ થઈ ગયા છે અને બાલ જ સફેદ નથી. અસ્મા કહે છે બીબી જે છે એ લાકડીના સહારે આવી ગયા હતા. અરે શા માટે? ઝાલિમોએ બીબી ઉપર એવો સુલમ કર્યો હતો કે દરવાજાને તો પછાડ્યો હતો પણ બીબીના મોહસિનને પણ શહીદ કરવામાં આવ્યો હતો. અરે આજનો સમય જ્યારે આવી ગયો છે, અરે કેટલી જાતની રિવાયતો છે, શું બયાન કરું? એક બયાન કરું. અસ્મા કહે છે કે જ્યારે આજની રાત આવવા વાળી હતી
तो मने बीबी कहियो तो कहियो अस्मा जरे पण नमाज नो समय थे मने जगाड़जो। अस्मा कहे छे अरे मगरिब नो समय थयो मैं बीबी ने जगाड़िया। बीबी आहिस्ता आहिस्ता कहवा लाग्यो मारो पोशाक आपो मने थोड़ो अत्तर आपो। अरे बीबी ए बहु मुश्किल वजू करियो ने एक नमाज पढ़ी पछी फरी वार आराम करवा गया अने कहियो कहियो अस्मा मारी बाजू में बेसो फरी वार नमाज नो समय थे मने उठाड़जो। अने अस्मा हूँ आवाज ना आपू तो बस समझी ले जो हूँ अल्लाह ने रहमते पहुंची गई। अस्मा गए छे हूँ विचार वाला की गई हूँ बीबी शो अटली नानी वही मा तमो चालिया जशो। हाय बीबी अगर तमो चालिया गया हसन हुसैन नू कौन रेशे। अरे हाय बीबी अगर तमो चालिया गया तो अली नो शू हाल थशे। अस्मा कहे छे जर नमाज नो समय थयो मैं बीबी ने निदा आपी पढ़ाए कोई आवाज ना आवियो। अरे बीबी नी रो जन्नत तरफ परवाज करी गई। हाजादा रो ए वक्त पढ़ा ली गयो मौला ए कायनात ने झाड़ थई। बस अस्मा कहे छे अमु बीबी पाक ने हुसन देवानी तैयारी करेली। अरे हुसन देवाए गयो अरे कफन पर तैयार थई गयो। पछी एक वक्त आव्यो अली ए नाना नाना बाळको ने सदापी। अरे कहियो हलुम्मो हलुम्मो एना न फरा ऐ बाळको अबे आखरी विदाई माटे आवो। अरे किताबों नी अंदर मळे छे हर बाळक हुसैन ना उससे सिवाय हर बाळक मां नी लहेज मां ना जनाजा सुधी आव्यो पण एक नानो बाळक ए रड़ी रह्यो हतो। अरे बाबा ए कह्यु बेटा हुसैन अरे माथी विदाई थई ल्यो। हुसैन ए कह्यु बाबा फाते माए सीना दी वड़की लिदा वाजा दरू कईश। ए मौला हुसैन अटली नानी वही मा मानो सीनो नसीब थयो पर ए मौला तुम्हारी एक बार की याद आवे छे ए पर तुम्हारा सीना ऊपर सूदी पर ए तमने जारे याद कर दी। ألا لعنة الله القوم الظالمين وسيعلم الذين ظلموا أي منقلب ينقلبون إن لله وإنا إليه راجعون رضا بقضائه وتسليما لأمره.